શિલ્પાકી ગુજરાતી રસોઈમાં બધાનું સ્વાગત કરું છું। હું આજે નવી રેસીપી સાથે આવી ગઈ છું। આજની રેસીપીનું નામ છે માંડવીની ફરાળી કઢી। તો માંડવીની ફરાળી કઢીમાં શું શું જોશે તે હું તમને બધું બતાવી દઉં અને બધી તૈયારી થઈ ગઈ છે। મારી ચેનલને ખૂબ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ખૂબ આગળ મોકલો મિત્રો। તો આપણે ફરાળી કઢીમાં જે પહેલા જોશે 2 થી 3 વાટકા છાશ લીધી છે ઘરની જ। પછી આ અધકચરા માંડવીનો ભીનો ભૂકો છે। બટેકાની મેં ખમણ કરી લીધું છે અને 2 થી 3 વાર ધોઈ અને રાખી દીધું છે। વઘાર માટે આપણે જીરું, લવિંગ અને તજ છે, તલ છે। આ પાણી આપણે કઢીમાં ઉમેરવા જોશે એટલે એ છે। ધાણા ભાજી છે, આદુ અને મરચું એની કટક્યું ને આદુનું ખમણ છે। આ એક નાનું ટમેટું છે। બધા આપણા ચોખા મસાલા છે, મીઠું અને ચટણી, ખાંડ અને વઘાર માટે તેલ છે। આપણે ફરાળી છે એટલે હળદરનો ઉપયોગ નથી કરતા। પહેલાં આપણે છાશમાં માંડવીનો ભૂકો એડ કરી દઈએ। મારા 2 થી 3 વાટકા કરવા છે એટલે મેં 3 વાટકા છાશ લીધી છે ને આ જ બાઉલનો મેં માપ રાખ્યો છે। આ બાઉલથી જ બધું માપ કર્યું છે એટલે આપણે કઢી એકદમ સરસ થાય। હવે આપણે આમાં એક લીલું મરચું છે અને આદુનો નાનો ટુકડો છે। આપણે તેલમાં પણ નાખી શકીએ પણ છાશમાં નાખીએ તો એકદમ સરસનું વઘાર બેસશે એટલે આપણે છાશમાં એડ કરી દેવાનું। એક નાનું ટમેટું છે। પછી આપણે છાશ ઉકાળશું એટલે આપણે આ બધા મસાલા છે એકદમ ઉકળી જશે એટલે। અને આપણે હવે બધું ખાઈ ગયું છે એકદમ હલાવી નાખીએ। હવે આપણે આમાં કઢાઈ મૂકી દઈએ। આપણા બધા મસાલા નખાઈ ગયા છે। હવે આને એકદમ હલાવી નાખીએ અને હવે આપણે કઢાઈમાં તેલ મૂકી દઈએ। ચાલુ થઈ ગયું છે મિત્રો। હવે આપણે આ તપેલી મૂકી દઈએ કઢીના વઘાર માટે અને આપણે આમાં એક અડધો ચમચો તેલ ઉમેરી દઈએ। પહેલા આપણે બટેકાનું ખમણ નાખી અને ખાલી 2 થી 3 મિનિટ સુધી તેલમાં સાતરી દઈએ એટલે બટેટું ખમણ ચડી જાય। હવે જો આપણે તેલ મરચું થવા અને આને કંઈ વાર લાગતી નથી ત્યારે કઢીમાં ચડી દે તો આપણે તેલને એકદમ પકાવી નાખીએ તો આપણે કઢી વહેલી બની જાય એટલા માટે। આપણે જો ખમણ અધકચરું પાકી ગયું છે હવે આપણે આમાં તજનો ટુકડા 2 અને 4-5 લવિંગ અને જીરું નાખી દીધું છે। તમે આમાં મીઠો લીમડો પણ નાખી શકો। અમને લીમડો ઓછો ભાવે છે એટલે અમે જીરું અને લવિંગ ને તજનો વઘાર આપીશ। તમે આમાં પણ મરચું ને માંડવીના બીજે શેકીને નાખી શકો પણ આ ઓલી કઢી તમે ઉકાળશો ને એકદમ બધી વસ્તુનો સ્વાદ એકદમ સરસ બેસી જશે એટલે હું ડાયરેક્ટ છાશમાં એડ કરી દઉં। તેલ થઈ ગયું છે એટલે આમાં કઢી ઉમેરી દઈએ। હવે આપણે આમાં હલાવી અને બધા મસાલા એડ કરી દઈએ। આ તમે નોર્મલ કઢી આપણે બનાવતા હોય એવી રીતે પણ બનાવી શકીએ। આ ફરાળી છે એટલે આમાં અમુક વસ્તુ નથી નખાતી, નહીંતર તમે આમાં એકદમ લીલું લસણ છે, ડુંગળી છે અને એકદમ તીખી સ્પાઇસી પણ કઢી કરી શકો। 2 થી 3 ચમચી તમે આ મચણાનો લોટ ઉમેરીને એ કઢી પણ સરસ થાય માંડવીના બી હારે છે। આ ફરાળી છે એટલે આમાં લસણ ને ડુંગળીને એવું તો પડશે। મેં પાણી ઉમેરીને બધું આમાં મસાલાનું બધું આપણે આમાં 1 ચમચી અથવા 1.5 ચમચી જેટલી ચટણી નાખી દઈએ। તીખું તમારા ઘરમાં જેવી રીતે ખવાતું હોય એવી રીતના તમે નાખી શકો। સ્વાદ અનુસાર આપણે આમાં મીઠું ઉમેરી દઈએ અને આપણે જે તલ છે તે પણ હું ઉપરથી જ નાખીશ। તેલમાં નહીં નાખું નહીંતર આપણે આનો જે કલર છે એકદમ ચેન્જ થઈ જશે। હવે આપણે આના ઓછામાં ઓછી 5 થી 6 મિનિટ સુધી ઉકાળશું અને વચ્ચે આપણે જોતા જશું કે ઘટ થઈ ગઈ છે કઢી। તો મિત્રો જો 4 થી 5 મિનિટ સુધી આપણે એકદમ ઉકળવા દીધી છે। તમે જોઈ શકો બકી માંડી છે પડવા। હવે આપણે આમાં 2 થી 3 ચમચી ખાંડ ઉમેરી દઈએ। મેં આમાં 1 ચમચી અને આ 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે કારણ કે છે ને જે છાશ છે એ સાવ મોરી છે। તમે જો ખાટી પીતા હો કે કઢી ખાટી ભાવતી હોય તો તમે એ પ્રમાણે ગળાશ નાખી શકો। તો આ કઢી ફરાળી તમારે બધે વ્રતમાં ખાઈ શકો। એકાદશી છે ને હમણાં તો આ મહિનામાં મહાશિવરાત્રિ આવે છે તો ચોક્કસ આ કઢી બનાવજો અને કેવી લાગી તે મને કોમેન્ટમાં કહેજો।
જો મિત્રો હવે આપણી એકદમ કઢી ચડી ગઈ છે અને એકદમ ઘટ પણ થઈ ગઈ છે અને ઓછામાં ઓછી પાછી મેં 3 થી 4 મિનિટ સુધી ઉકાળી છે. હવે આપણે આમાં જોઈ લઈએ કે ખમણ ને બધું ચડી ગયું છે. જો કટકા થઈ ગયા, ચડી ગયું છે. માંડવીના બી પણ જો એકદમ બફાઈ ગયા છે અને ટમેટું તો ઓલરેડી ચડી જ ગયું છે. હવે આપણે કઢીને સર્વ કરવા કચોરામાં કાઢી લઈએ. ચાલો મિત્રો આપણે આ સર્વ કરી દઈએ કચોરામાં નાખીને. આ કઢી એકદમ ગરમ ગરમ તમે સાંભાની ખીચડી આરે અથવા મીઠો સાંભો, રાજગરાનો શીરો, ગમે ફરાળી આરે એકદમ સરસ લાગે છે. ચોક્કસ ટ્રાય કરજો. અને આ કઢીમાં તમે છે ને થોડોક સાંભો પણ નાખી શકો. એકદમ જો કોઈને આપણા ઘરમાં વડીલો હોય ને માંડવીનો ટેસ્ટ સારો ના લાગતો હોય તો તમે એમાં સાંભો થોડોક નાખી અને એકદમ કઢી ખીચડી જેવું મિક્સ જેવું જ લાગશે. એકદમ સરસ તમે કરી શકો. આપણી કઢી તૈયાર છે, તેને આપણે ધાણા ભાજીથી ગાર્નિશિંગ કરી દઈએ અને આપણી જો ફરાળી ચેવડો છે એના હારે આપણે ખાઈ શકીએ. પછી આપણે મીઠો સાંભો છે, કોઈ વઘારેલ સાંભો છે, રાજગરાનો શીરો છે, આપણે બધા ટેસ્ટ કરી શકીએ. તમે જોઈ શકો કેટલી સરસ એકદમ લાગે છે ગરમા ગરમ. મને તો એકદમ મોંમાં પાણી આવી ગયું છે. મિત્રો તમે જરૂર એકવાર આ ફરાળી કઢી બનાવીને ટ્રાય કરજો. કેવી બની તે મને કોમેન્ટમાં કહેજો અને મારી ચેનલને ખૂબ ખૂબ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને ખૂબ ખૂબ આગળ મોકલો. બીજી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી બધાય આવજો.